નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 17મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયોની તમારે પીડીએફ મેળવવી હોય તો તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન જોઈન કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સર્ચ કરશો તો આપણો લોગો છે, આ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં પણ મળી જશે. બાકી કરંટ અફેરનું સુપરફાસ્ટ રિવિઝન થાય એવી પીડીએફો આપણે એપ્લિકેશનમાં અપલોડ કરીએ છીએ. એના માટે તમારે કોર્સ પરચેસ કરવાનો રહેશે. એપ્લિકેશનમાં આવી કોર્સ પરચેસ કરશો એટલે આ ટાઈપની તમને પીડીએફ તમને એમાં પણ જોવા મળશે. વીકલી ઈ બુક ને બધું તો આવશે જ, સાથે સાથે આ એક્સ્ટ્રા સુપરફાસ્ટ રિવિઝન થાય એવી પીડીએફ પણ આપણે મૂકીએ છીએ. લેટેસ્ટ હમણાં ગઈકાલે નોબેલ પ્રાઇઝની આપણે અપલોડ કરેલી છે. એક નાનકડો સ્ક્રીનશોટ છે, આ તમે પીડીએફમાં જોઈ શકો છો. શરૂ કરી દઈએ 17મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. બીજી વસ્તુ એ કહેવાની છે કે એક 23 અથવા તો 24 તારીખથી 3-4 દિવસ સુધી આપણા વિડીયો બંધ રહેશે. બરાબર. રીઝન એ છે કે કદાચ હું ટ્રાવેલિંગમાં હોઈ શકું. ઓકે. અને અત્યારે પણ થોડીક હેલ્થ ખરાબ છે. આજના વિડીયોમાં એનર્જી થોડીક લો લાગશે તમને મારી. એનું કારણ છે થોડીક હેલ્થ અત્યારે સારી નથી. બરાબર. તો વિડીયો તમારા માટે અત્યારે તો બનાવું છું, પણ કદાચ જો આવતીકાલે તબિયત વધારે સારી ના રહે તો કદાચ કાલનો વિડીયો પણ ડિલે થઈ શકે છે. આવી જશે જેટલા, માની લો કે કદાચ હું ટ્રાવેલિંગમાં આવીશ 24 તારીખથી, તો 24 તારીખથી માની લો કે 28 તારીખ સુધીના વિડીયો ન આવ્યા અથવા તો 30 તારીખ સુધીના વિડીયો ન આવ્યા તો એ બધા વિડીયો યુટ્યુબમાં પણ આવશે અને બાકી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં એની અલગથી પીડીએફ પણ આવશે જ. થોડુંક વાર લાગશે અપલોડ કરતા, પરંતુ એ બધું જ વસ્તુ તમને કન્ટેન્ટ છે એપ્લિકેશનમાં પણ મળશે, યુટ્યુબમાં પણ મળશે. ઓકે. તો એ વસ્તુ કહેવાની હતી જે કહી દીધી મેં તમને. બાકી શરૂ કરી દઈએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ નેવા 2.0 પોર્ટલ છે આ ચર્ચામાં હતું. આનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો નેવા પોર્ટલ છે 2.0 બીજું સંસ્કરણ જાહેર થયું. આ વિધાનસભાને ડિજિટલ બનાવવા માટે શરૂ કરવામાં આવ્યું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. બરાબર. સ્વાસ્થ્ય હવામાન સાથે આને કોઈ લાગતું ઓળખતું નથી. બરાબર. તો વિધાનસભાને ડિજિટલ બનાવવા માટે આ પ્રોજેક્ટ છે. તો અહીંયા તો મેં ખાલી હેડિંગમાં નેવા પોર્ટલ નામ આપ્યું છે. એકચ્યુઅલમાં અહીંયા જે આપણું સંસદ સત્ર છે, બરાબર, નવું જે સત્ર શરૂ થયું તો એના 100 દિવસ પૂરા થયા છે. બરાબર. હાલમાં જે સત્ર ચાલુ થયું છે નવી સરકારનું, તો એના 100 દિવસ પૂરા થવાના અવસર ઉપર છે. બરાબર. વિવિધ 5 થી 6 પોર્ટલો શરૂ કરવામાં આવ્યા અથવા તો 6 સેવાઓ શરૂ કરવામાં આવી એવું કહી શકીએ. તો પોર્ટલ અથવા તો સેવાઓનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. કોના દ્વારા? સંસદીય કાર્ય મંત્રાલય દ્વારા, પાર્લામેન્ટરી અફેર મંત્રાલય દ્વારા. 1949માં બનેલું હતું. બરાબર. પાર્લામેન્ટરી અફેર મંત્રાલય. હાલમાં 100 દિવસ સરકારના પૂરા થયા છે. એના અવસર ઉપર વિવિધ વસ્તુઓ લોન્ચ કરવામાં આવી છે. એક તો રાષ્ટ્રીય ઈ વિધાન એપ્લિકેશન, નામ છે નેવા 2.0 પોર્ટલ. બરાબર. આ લોન્ચ કરવામાં આવ્યું છે. આ વિધાનસભાની જે પ્રોસેસ છે એને સંપૂર્ણપણે ડિજિટલ બનાવવા માટે શરૂ કરવામાં આવ્યું છે. ક્વેશ્ચનમાં એવું આવે તમને પરીક્ષાની અંદર, તો ધ્યાન રાખજો કે ભારતની સૌથી પહેલી પેપરલેસ વિધાનસભા કઈ? તો એ ધ્યાન રાખજો, એ કઈ છે? હિમાચલ પ્રદેશ છે. બાકી સબોર્ડિનેટ લેજિસ્લેશન મેનેજમેન્ટ સિસ્ટમ છે, બરાબર, જેને શોર્ટમાં SLMS કહેવાય છે. તો એ શરૂ કરવામાં આવી છે. એના અંતર્ગત શું થશે? તો કે વિભિન્ન હિતધારકોને એક મંચ ઉપર લાવવા માટે સિંગલ વિન્ડો ઇન્ટરફેસ છે પ્રદાન કરવામાં આવશે. ક્લિયર? તો વિભિન્ન હિતધારકો છે એને એક જ મંચ ઉપર લાવવા છે માટે સિંગલ વિન્ડો ઇન્ટરફેસ શરૂ કરવામાં આવશે. બરાબર. આના અંતર્ગત સબોર્ડિનેટ લેજિસ્લેશન મેનેજમેન્ટ સિસ્ટમ અંતર્ગત. પછી કન્સલ્ટેટિવ કમિટી મેનેજમેન્ટ સિસ્ટમ, જેને CCMS કહેવાય છે, એ સાંસદના કાર્યોને મેનેજ કરવા માટે શરૂ કરવામાં આવેલું છે. રાષ્ટ્રીય યુવા સંસદ યોજના પોર્ટલ છે, જેને NYPS કહેવાય છે, એ શૈક્ષણિક સંસ્થાઓમાં યુવાની સંખ્યા વધારવા માટે શરૂ કરવામાં આવ્યું છે. એકલવ્ય મોડલ આદિવાસી વિદ્યાલય, આ ટ્રાઇબલ અફેર મિનિસ્ટ્રી દ્વારા ચલાવવામાં આવે છે. આના અંતર્ગત છે જે વિદ્યાર્થીઓ માટે યુવા સંસદ પ્રતિયોગિતાની એક નવી યોજના પણ શરૂ કરવામાં આવેલી છે. આ બધા 5-6 કાર્ય કર્યા છે એ 100 દિવસ પૂરા થવાના અવસર ઉપર શરૂ કરવામાં આવ્યા છે. તો એ વસ્તુ ધ્યાનમાં રાખીશું. હાલમાં જ ઓપન નેટવર્ક ફોર ડિજિટલ કોમર્સની એમણે ભાષિણીનો ઉપયોગ કરી અને બનાવેલી એક એપ્લિકેશન છે, એનું નામ જણાવવાનું છે. તો ઓપન નેટવર્ક ફોર ડિજિટલ કોમર્સ, જેને શોર્ટમાં કહીએ તો આપણે ONDC ના નામથી ઓળખીએ છીએ. જો ONGC નથી, એ પેટ્રોલિયમ કંપની છે, આ ONDC છે.
આ એક પ્રકારનું ડિજિટલ કોમર્સનું એક નેટવર્ક છે. તો ઓપન નેટવર્ક ફોર ડિજિટલ કોમર્સ, જેમ ફ્લિપકાર્ટ એમેઝોન છે, એવું એક સરકારનું આ પોર્ટલ છે ઓએનડીસી. બરાબર. તો એણે એક એપ્લિકેશન બનાવી. આ એપ્લિકેશનનું નામ શું છે એવો પ્રશ્ન છે. તો એપ્લિકેશનનું નામ છે સારથી. સારથી નામની એપ્લિકેશન બનાવી છે ઓપન નેટવર્ક ફોર ડિજિટલ કોમર્સે ભાષિણીનો ઉપયોગ કરીને. ઓકે. 2021માં ભારતની વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય અંતર્ગત આવતો જે ડીપીઆઈટી વિભાગ છે એણે ઓએનડીસીની શરૂઆત કરી હતી, ઓપન નેટવર્ક ફોર ડિજિટલ કોમર્સ. ઓકે. સારથી એપ છે એ શું છે? પોતાની કસ્ટમાઇઝ એપ તમે બનાવી શકો છો સારથી એપની અંદર. અને આ એપ છે તમે બનાવો તો એકથી વધુ ભાષામાં બનાવી શકાય. બરાબર. જેમ કે કેવી કેવી ભાષાઓ? હિન્દી, અંગ્રેજી, તમિલ, બંગાળી, મરાઠી, આવી બધી ભાષાઓ. હવે ભાષિણીની વાત કરું તો ભાષિણી છે એક સરકારનો ટ્રાન્સલેશન વાળો સોફ્ટવેર છે કે તમને ટ્રાન્સલેશન કરીને આપે છે. તો ભાષિણી છે એના અંતર્ગત તમે સંવિધાનની 22 ભાષાઓમાં તમને ટ્રાન્સલેશન ઉપલબ્ધ છે. 22 ભાષાઓમાં ગુજરાતી પણ આવી ગઈ. બરાબર. એ વસ્તુ ધ્યાન રાખજો. ક્લિયર? એક રાજસ્થાની 22 ભાષાઓમાં નથી આવતી, એ ધ્યાન રાખજો. ક્લિયર? બાકી ઓએનડીસી છે એના ચેરપર્સન છે એસઆર શર્મા છે, એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ ઇન્ટરનેશનલ કાઉન્સિલ ફોર મેડિકલ રિસર્ચ એમના દ્વારા ઇન્ફ્લુએન્ઝા વાયરસની વેક્સિનના ટ્રાયલ માટે કોની સાથે કરાર કરવામાં આવ્યા છે? તો ઇન્ફ્લુએન્ઝા વાયરસ છે એની વેક્સિન બનાવવાની છે. એના માટે આઈસીએમઆર, ઇન્ડિયન કાઉન્સિલ ફોર મેડિકલ રિસર્ચ, એને શોર્ટમાં કહેવાય આઈસીએમઆર. તો એણે કરાર કર્યા છે મીનવેક્સ પ્રાઇવેટ લિમિટેડ સાથે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ મીનવેક્સ પ્રાઇવેટ લિમિટેડ સાથે છે આઈસીએમઆર કરાર કર્યા છે એવિયન ઇન્ફ્લુએન્ઝાની વેક્સિનના ટ્રાયલ માટે એમણે કરાર કર્યા છે. ક્લિયર? બાકી એક ઓરિજિન ઓન્કોલોજી લિમિટેડ નામની કંપની છે એની સાથે પણ આઈસીએમઆર કરાર કર્યા હતા. એ શા માટે કર્યા છે? એ કરાર કર્યા છે આઈસીએમઆર મલ્ટિપલ માઇલોમા માટે. ઓકે. પછી ઝીકા વાયરસની વેક્સિન માટે પણ આઈસીએમઆર કરાર કર્યા છે. એ કોની સાથે કર્યા છે? ઇન્ડિયન ઇમ્યુનોલોજીકલ લિમિટેડ સાથે એમણે કરાર કરેલા છે. પછી એક ઇમ્યુનો એક સાથે આઈસીએમઆર કરાર કર્યા છે. એ કેમેરિક એન્ટીજન રિસેપ્ટર ટી સેલ થેરેપી માટે એમણે એક કરાર કર્યા છે ઇમ્યુનો એક સાથે. અને એક આઈસીએમઆર પેનેસિયા બાયોટેક સાથે કરાર કર્યા હતા. એ શા માટે હતા? ડેન્ગ્યુઅલ નામની ડેન્ગ્યુની દવા બનાવવા માટે કરાર કર્યા છે આઈસીએમઆર. તો આ ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ અત્યાર સુધીમાં જેટલા પણ કરાર કર્યા છે ને એ બધા જ મેં તમને અહીંયા હાઇલાઇટ કરી દીધા છે એક જ સ્લાઇડની અંદર. બરાબર. તો આ વસ્તુ તમને યાદ રાખવામાં ખૂબ જ સરળ બનશે. વર્લ્ડ ડિસ્લેસિયા ડે ની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? આ 8 ઓક્ટોબરે ઉજવાય છે. દર વર્ષે 8 ઓક્ટોબરે આની ઉજવણી કરવામાં આવે છે. તો હાલમાં જ ડિસ્લેસિયા ડે, વર્લ્ડ ડિસ્લેસિયા અવેરનેસ ડે પણ કહેવાય, તો એ 8 ઓક્ટોબરે ઉજવવામાં આવેલું. તો આ વખતે એની થીમ છે વોટ્સ યોર સ્ટોરી. ઓકે. હવે એક તમને સિમ્પલ વસ્તુ સમજાવું. ડિસ્લેસિયા કોને કહેવાય? એક પ્રકારનો મગજને લગતો લોક છે, લર્નિંગ ડિસઓર્ડર કહેવાય આને. બરાબર. નોર્મલ વ્યક્તિ હોય ને તો એબીસીડી છે એને આવી રીતની તમે પેજમાં લખી હોય તો આવી રીતની એને દેખાય. પણ એક ડિસ્લેસિયા વાળો વ્યક્તિ હોય જેને ડિસ્લેસિયા થઈ ગયો છે, બરાબર, તો એને એ વસ્તુ જે લખેલું હોય એ આડું દેખાય, સીધું ન દેખાય. પેજની અંદર જે લખેલું છે એ વ્યવસ્થિત રીતે ના જોઈ શકે. બરાબર. તો એને કહેવાય ડિસ્લેસિયા. બરાબર. નોર્મલ તમે પેજની અંદર એબીસીડી વ્યવસ્થિત રીતે લખેલી હોય તો તમને જે રીતે લખેલી હોય એવી જ દેખાય. પણ એ ડિસ્લેસિયા વાળા વ્યક્તિને એવી રીતે ના દેખાય. એનું માઇન્ડ છે એવી રીતે નથી જોતું, એ આવી રીતે જોવે છે. તો આ એક વસ્તુ છે. બરાબર. અને હું નાનો હતો ને ત્યારે લગભગ બાળપણમાં એક આવી રીતનું કંઈક કાર્ટૂન જોતો, એમાં આ મેન્શન કરવામાં આવેલું છે. કાર્ટૂન મને નામ યાદ નથી અત્યારે કયું હતું, પણ મેં એ વસ્તુ જોયેલું છે, કાર્ટૂનમાં પણ હતું. બરાબર. તો ઘણી વખત છે ને કાર્ટૂન એવા હોય કે તમને થોડુંક સાયન્સ સમજાવી જતું હોય. બરાબર. અમુક અમુક કાર્ટૂન તમે જોશો ને તો તમને ખ્યાલ આવશે કે એની અંદર ઘણું બધું પાછળનું સાયન્સ પણ એ લોકો એક્સપ્લેન કરતા હોય છે. બરાબર. અમુક અમુક કાર્ટૂન તમે જોજો. ચાલો, એ વાત તો દૂર રહી, પણ મેં આવું નોટિસ કરેલું છે એટલે તમારી સાથે શેર કરું છું. ચાલો. 7 થી 13 ઓક્ટોબર આ વર્લ્ડ ડિસ્લેસિયા અવેરનેસ વીક છે, એના તરીકે ઉજવ્યું હતું. બાકી ડિસ્લેસિયા શું કહેવાય એ વસ્તુ આપણે જોઈ ગયું. વાણી, અવાજોને ઓળખવા, અક્ષરો અને શબ્દો સાથે કેવી રીતે સંબંધિત છે, શીખવામાં એમને સમસ્યા અથવા તો વાંચવામાં મુશ્કેલી આવી શકે છે. તો એ પ્રકારનો જે ડિસઓર્ડર છે એને કહેવાય ડિસ્લેસિયા. ચલો, એ વસ્તુ થઈ ગઈ. ઇન્ટરનેશનલ ડે ફોર ધ ઇરિડિકેશન ઓફ પોવર્ટી ક્યારે ઉજવવામાં આવ્યો છે?
ઇન્ટરનેશનલ ડે ફોર ઇરિડિકેશન ઓફ પોવર્ટી 17મી ઓક્ટોબર આજે છે, બરાબર. તો આજે છે ઇન્ટરનેશનલ ડે ફોર ધ ઇરિડિકેશન ઓફ પોવર્ટી. 17મી ઓક્ટોબરે ઉજવાય છે અને ગરીબી નિવારણ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. આ વખતની થીમ શું છે? એન્ડિંગ સોશિયલ એન્ડ ઇન્સ્ટિટ્યુશનલ મલ્ટ્રીટમેન્ટ. ઓકે, તો આ એની થીમ છે. 1992માં સૌથી પહેલી વખત ઉજવવામાં આવે. હવે જો જે લોકો, પહેલી વસ્તુ કહી દઉં કે દિવસોમાં તમે શું યાદ રાખશો. દિવસોવાળા જે ક્વેશ્ચન હોય ને, તો એમાંથી તમારે, જે લોકો માની લો કે પીએસઆઈની તૈયારી કરે છે, ઓકે, જે લોકો હાઈકોર્ટની કોઈ પરીક્ષાની તૈયારી કરે છે, જે લોકો કોન્સ્ટેબલની તૈયારી કરે છે, ઓકે, જે લોકો એએમસીની તૈયારી કરે છે, તો એ લોકોને ખાલી એક તો અમુક આ ઇન્ટરનેશનલ ડે હોય એની એક તો થીમ યાદ રાખવાની, બરાબર. અને બીજું શું યાદ રાખવાનું? એ દિવસ કઈ તારીખે આવે, એટલે કે ડેટ યાદ રાખવાની. ક્લિયર? તો આ બે વસ્તુ યાદ રાખવાની છે જે લોકો આટલી પીએસઆઈ, કોન્સ્ટેબલ, એએમસી ની તૈયારી કરે છે એવા લોકો માટે. ઓકે, જે લોકો જીપીએસસી ની તૈયારી કરે છે, પછી ભલે એસટીઆઈ હોય, તો એ લોકો બધું યાદ રાખવાનો પ્રયત્ન કરશે. જેમ કે પહેલી વાર ક્યારે ઉજવાયેલો છે, કોના દ્વારા ઉજવાય છે, જ્યાં મેન્શન કરેલું હોય ત્યાં બધું યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો. ખ્યાલ આવી ગયો? તો એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે દરેક લોકોએ. ઓકે, ચાલો. હાલમાં જ મિનરલ સિક્યુરિટી ફાઇનાન્સ નેટવર્કમાં કયો દેશ જોડાયેલો છે? તો આપણો દેશ ભારત છે, મિનરલ સિક્યુરિટી ફાઇનાન્સ નેટવર્કની અંદર જોડાઈ ગયો છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. મિનરલ સિક્યુરિટી ફાઇનાન્સ નેટવર્કની અંદર હાલમાં જ ભારત જોડાઈ ગયું છે. આ નેટવર્કની અંદર કુલ 14 દેશ છે અને યુરોપિયન યુનિયન આટલા આના સદસ્યો છે. યુરોપિયન યુનિયનમાં લગભગ 27 દેશો છે, એ બધા આના સદસ્ય છે, પ્લસ વત્તા 14, બરાબર. એટલે 41 જેટલા દેશો આના સદસ્ય થઈ ગયા એમ કહી શકાય. બાકી મિનરલ સિક્યુરિટી ફાઇનાન્સ નેટવર્કનો ઉદ્દેશ શું છે? તો કે ક્રિટિકલ મિનરલના સપ્લાયને ફાઇનાન્સ કરવું. જે ક્રિટિકલ મિનરલ્સ હોય છે તેના સપ્લાય છે એને ફાઇનાન્સ કરવું. ક્રિટિકલ મિનરલ્સ ઉપર વિશ્વમાં સૌથી વધારે કંટ્રોલ કોનો છે? ચીનનો છે. 75% કંટ્રોલ છે ચીન પાસે છે ક્રિટિકલ મિનરલનો. ઓકે, બાકી આ મિનરલ સિક્યુરિટી ફાઇનાન્સ નેટવર્ક છે એ મિનરલ સિક્યુરિટી પાર્ટનરશિપ હેઠળ બનાવવામાં આવ્યું હતું. હવે મિનરલ સિક્યુરિટી પાર્ટનરશિપ ક્યારે આવ્યું? તો કે આ સાહેબ આવ્યું, આની રચના થઈ 2022માં. અમેરિકાના નેતૃત્વ હેઠળ રચના થઈ અને ભારત છે આની અંદર જોડાઈ ગયું હતું 2023માં. ગયા વર્ષથી ભારત જોડાયેલું છે અને હવે આનું જે આના અંતર્ગત આવતી બીજી બોડી છે મિનરલ સિક્યુરિટી ફાઇનાન્સ નેટવર્ક, એમાં પણ ભારત અત્યારે 2024માં ઓક્ટોબરમાં જોડાઈ ગયું. જમ્મુ કાશ્મીરના નવા મુખ્યમંત્રી તરીકે કોણે શપથ ગ્રહણ કર્યા છે? તો ઓમાર અબ્દુલ્લાએ શપથ ગ્રહણ કરી લીધા છે. અત્યારે જમ્મુ કાશ્મીરના નવા મુખ્યમંત્રી બની ગયા છે ઓમાર અબ્દુલ્લા. ખાસ ધ્યાન રાખજો, ઓમાર અબ્દુલ્લા જમ્મુ કાશ્મીરના નવા મુખ્યમંત્રી બની ગયા છે. એમની પાર્ટીનું નામ યાદ રાખી લેજો, નેશનલ કોન્ફરન્સ પાર્ટી એમની પાર્ટી છે. કુલ 90 બેઠક માટે ત્યાં વિધાનસભાની ચૂંટણી થઈ હતી અને એમાંથી કુલ 42 બેઠક છે નેશનલ કોન્ફરન્સ પાર્ટીને મળી. બીજો ક્રમ હતો બીજેપીનો, 29 બેઠકો મળી હતી, પણ સૌથી વધારે બહુમતી મળી છે નેશનલ કોન્ફરન્સ પાર્ટીને, બરાબર. બાકી વાત કરીએ તો એક સુરેન્દ્ર કુમાર ચૌધરી છે, એ જમ્મુ કાશ્મીર રાજ્યના નાયબ મુખ્યમંત્રી પણ બનાવ્યા છે એમને, તો એ પણ આપણે યાદ રાખીશું. નાયબ મુખ્યમંત્રીને પણ યાદ રાખીશું. ઓમાર અબ્દુલ્લા મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી સુરેન્દ્ર કુમાર ચૌધરી જમ્મુ કાશ્મીર રાજ્ય માટે, બંનેને યાદ રાખશું. એના ઉપરાજ્યપાલને પણ યાદ રાખી લો. જમ્મુ કાશ્મીર કેન્દ્ર શાસિત છે એટલે ત્યાં રાજ્યપાલ ન હોય, ઉપરાજ્યપાલ હોય, તો લેફ્ટનન્ટ ગવર્નર કહી શકો. તો એ કોણ છે અત્યારે? મનોજ સિન્હા છે. ક્લિયર? બાકી જમ્મુ કાશ્મીર છે કેન્દ્ર શાસિત ક્યારે જાહેર થયું? આપણને તારીખ યાદ હોવી જોઈએ. 5 ઓગસ્ટ છે, જ્યારે બીજેપી બીજી વાર જીતી હતી ત્યારે સૌથી પહેલું કામ એણે એ કર્યું, જમ્મુ કાશ્મીરને રાજ્યમાંથી 2 કેન્દ્ર શાસિત પ્રદેશમાં વેચી નાખ્યું. એક જમ્મુ કાશ્મીર અને એક લદ્દાખ. એવી રીતે 2 કેન્દ્ર શાસિતમાં વેચી નાખ્યું. 5 ઓગસ્ટે આ જાહેરાત કરી અને 31 ઓક્ટોબર 2019 ઓફિશિયલી ડિક્લેરેશન આવી ગયું. ઓફિશિયલી કાયદાકીય રીતે છે એ ભારતનો કેન્દ્ર શાસિત પ્રદેશ ક્યારે બન્યું? 31 ઓક્ટોબરે, જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ હતી ત્યારે. ક્લિયર? તો આ વસ્તુ ધ્યાન રાખશું. થોડાક એક વાક્યના પ્રશ્ન આજના વિડીયોમાં જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, ટ્રેડ કનેક્ટ ઈ પ્લેટફોર્મ છે એનું નિર્માણ એમએસએમઈ મંત્રાલય કોના સહયોગથી કર્યું છે? તો વિત્તીય સેવા વિભાગ, જે નાણાં મંત્રાલય હેઠળ આવે છે, ભારતનું વિદેશ મંત્રાલય અને એક્ઝિમ બેંક, આ બધાને સહયોગથી હમણાં ટ્રેડ ઈ કનેક્ટ પ્લેટફોર્મ છે બનાવ્યું. ટ્રેડ કનેક્ટ ઈ પ્લેટફોર્મ હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા અષ્ટલક્ષ્મી ઉત્સવ છે એને નવી દિલ્હી ખાતે ડિસેમ્બર 24 દરમિયાન ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે? નવી દિલ્હી ખાતે અષ્ટલક્ષ્મી ઉત્સવ ઉજવાશે, પણ એ શેના માટે છે? પૂર્વોત્તર વિકાસ. કોના દ્વારા ઉજવાય છે? તો કે પૂર્વોત્તર વિકાસ મંત્રાલય દ્વારા ઉજવાય છે. હવે આમાં કઈ જગ્યાએ ઉજવાય એટલે તમને એક વસ્તુ મગજમાં, અષ્ટલક્ષ્મી છે નોર્થ ઈસ્ટના રાજ્ય માટે છે,
તો ઓપ્શનમાં જો નોર્થ ઇસ્ટના કોઈ સ્થળો આપેલા હોય તો ધ્યાન રાખવું, આ નવી દિલ્હીમાં ઉજવાય છે, નોર્થ ઇસ્ટમાં નથી ઉજવાતું. છે નોર્થ ઇસ્ટ માટે પણ ઉજવાય છે ક્યાં? દિલ્હીમાં ઉજવાય છે, એ વસ્તુ ધ્યાન રાખજો. એટલે ઓપ્શન હેરાન કરવા માટે આવા એક્ઝામિનર સેટ કરી શકે છે. હાલમાં જ ભારતના આઈટી મદ્રાસે કયા દેશ સાથે સૂર્ય ઉર્જા, ગ્રીન હાઇડ્રોજન, ઇલેક્ટ્રિક વાહન અને ગ્રીન બિલ્ડિંગ ક્ષેત્ર માટે કરાર કર્યા છે? આઈટી મદ્રાસે અમેરિકા સાથે આ બધી બાબતો માટે કરાર કર્યા છે. હાલમાં જ અરુણા વાસુદેવનું નિધન થયું છે. એ કયા નામથી પ્રસિદ્ધ હતા? અરુણા વાસુદેવ છે આ એશિયાઈ સિનેમાની માતા તરીકે પ્રસિદ્ધ હતા. હાલમાં જ એમનું નિધન થઈ ગયું છે. હાલમાં જ ચર્ચામાં રહેલ હલકા વજનના જોરાવર ટેન્કનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું છે? જો વ્યવસાયિક ઉત્પાદન પૂછે, અહીંયા વ્યવસાયિક ઉત્પાદનના સંદર્ભમાં મેં પૂછ્યું છે, તો એ લાર્સન અને ટુબ્રો આવશે. પણ જો ટેકનોલોજી કોણે બનાવી અથવા તો આનું સૌથી પહેલી વખત નિર્માણ કોને કર્યું એવું પૂછે, બરાબર, તો ડીઆરડીઓ કર્યું છે. ડીઆરડીઓ ઓપ્શનમાં ન હોય ને લાર્સન ટુબ્રો આપેલું હોય તો વ્યવસાયિક ઉત્પાદન આનું કોણ કરવાનું છે? તો કે લાર્સન અને ટુબ્રો કરવાનું છે. ખાલી બનાવ્યું કોણે એવું પૂછે તો આન્સર ડીઆરડીઓ જ આવે, પણ વ્યવસાયિક ઉત્પાદન કોણે કર્યું એવું પૂછે તો એ આવશે લાર્સન અને ટુબ્રો. એ વસ્તુ ધ્યાનમાં રાખીશું. બાકી 2027 સુધીમાં જોરાવર ટેન્ક છે એને ઇન્ડિયન આર્મીમાં સામેલ કરવાના છે. ક્લિયર? તો લાર્સન અને ટુબ્રો આપણને બનાવીને આપશે. કોડેક્સ કમિટી ઓન ન્યુટ્રિશન એન્ડ ફૂડ ફોર સ્પેશિયલ ડાયટરી યુઝિસ એનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવેલું? આ જર્મનીમાં આનું આયોજન થયેલું છે. એટલો બધો અગત્યનો ક્વેશ્ચન નથી, કદાચ રેર કેસમાં પૂછાઈ શકે. આવી એક સંમેલન છે એ યોજાઈ હતી. હાલમાં જ ભારતે કયા દેશ સાથે સંયુક્ત એઆઈ અને ક્વોન્ટમ ટેકનોલોજી સંશોધન માટે $2 મિલિયન સુધીનું અનુદાનની જાહેરાત કરી છે? તો ભારત અને અમેરિકાએ બંને એઆઈ અને ક્વોન્ટમ ટેકનોલોજી માટે $2 મિલિયન જાહેરાત કરી છે. ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ્સ ફેડરેશન, જેને કહેવાય આઈએસએસએફ, એનું હેડક્વાર્ટર જર્મનીના મ્યુનિક શહેરની અંદર આવેલું છે. બાકી વાત કરીએ તો આનું જુનિયર 2025નો જે જુનિયર વર્લ્ડ કપ છે એની યજમાની માટે કયા દેશને પસંદ કર્યો છે? 2025નો જુનિયર વર્લ્ડ કપ આઈએસએસએફનો થશે ભારતમાં. આન્સર આવશે ભારત. હાલમાં જ ડ્રોન હુમલામાં કયા દેશને નિશાન બનાવવામાં આવ્યું જેના પરિણામે 40 લોકો ઘાયલ થયા? ડ્રોન હુમલો હમણાં જ ઈરાનમાં થયેલો હતો, તો એના પરિણામે 40 લોકો ઘાયલ થયા. એટેક કોણે કર્યો હતો? હેઝબુલ્લા નામના મિલિટરી ગ્રુપ દ્વારા કરવામાં આવેલો હતો. હાલમાં જ એજન્ટ ફોર્સ નામનો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત એજન્ટ છે કોના દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યો છે? અમેરિકાની કંપની છે સેલ્સ ફોર્સ નામની, એમણે આ ડિઝાઇન કર્યો છે એજન્ટ ફોર્સ. તો આ સાથે 17 ઓક્ટોબરના વિડીયોને વિરામ આપીશું. થોડીક એનર્જી લો લાગી હશે કદાચ આજના વિડીયોમાં, પરંતુ તબિયત સારી નથી છતાં પણ તમારા માટે વિડીયો લાવ્યો છું, બરાબર. તો મળીશું આવતીકાલે 18મી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ.